નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગજેરા વિદ્યાભવન ઉત્તરાયણમાં હું મુક્તા પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. આર યુ રેડી ફોર એક્ઝામ્સ? તમે દરેક જણા બોર્ડની પ્રિપેરેશન કરી ચૂક્યા છો અને હવે એક્ઝામ આપવા જઈ રહ્યા છો. તો મારું કહેવું છે, ખાસ તમે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જસ્ટ બિલીવ ઇન યોર સેલ્ફ. પોતાનામાં જ તમે પ્રોપર તૈયારી મેં કરી જ છે એવું માનવું. ઇવન ઇફ યુ ડોન્ટ, જો કદાચ તમને કેટલાક પ્રશ્ન એવા હશે જે નહીં પણ આવડે તો પણ પ્રિટેન્ડ ધેટ યુ ડુ એન્ડ એટ સમ પોઈન્ટ યુ વિલ. અને છતાં પણ જો તમે એવું માનશો કે હું કરી શકું છું, આઈ કેન ડુ ઇટ, તો તમે મહત્તમ અંશે કરી જ શકવાના છો. હવે આપણે બોર્ડ એક્ઝામ પ્રિપેરેશન ટિપ્સ જોઈશું થોડી, કે જેથી કરીને તમે ઓછી મહેનતે સારા એવા માર્ક્સ સ્કોર કરી શકો. તો થોડી ઇન્સ્ટ્રક્શન યાદ રાખજો. રાઇટ ઇન અ ક્લિયર લેજિબલ હેન્ડરાઇટિંગ, એટલે કે વ્યવસ્થિત સ્વચ્છ અક્ષરે, સુઘડ અક્ષરે લખવું, જેથી કરીને આસાનીથી તમને સારા માર્ક્સ તમે સ્કોર કરી શકો. This question paper has 5 sections A, B, C, D and E and question numbers from 1 to 57. આપણા અંગ્રેજીના ક્વેશ્ચન પેપરમાં A, B, C, D અને E એવા 5 સેક્શન પાડેલા હોય છે અને જેમાં સિરિયલ નંબર 1 થી 57 હોય છે. ઓલ ક્વેશ્ચન્સ આર કમ્પલસરી, અને દરેકે દરેક ક્વેશ્ચન તમારે ફરજિયાતપણે અટેન્ડ કરવાનો હોય છે. ઓનલી શોર્ટ નોટ હેઝ એન ઓપ્શન. ફક્ત શોર્ટ નોટ જ એવી છે કે જેમાં તમને એક ઓપ્શન મળશે. ન્યૂ સેક્શન શુડ બી રિટન ઇન અ ન્યૂ પેજ. હંમેશા મિત્રો યાદ રાખવું કે નવો સેક્શન હંમેશા નવા પેજથી જ શરૂ કરવો. રાઇટ ધ આન્સર્સ ઇન ન્યુમેરિકલ, એટલે કે તમે જે ક્વેશ્ચનના આન્સર લખો છો એ ક્રમ વાઇઝ જ લખવા. ક્રમને તમારે આડા અવડા કરવાના નથી. હવે આપણે અંગ્રેજીના ક્વેશ્ચન પેપરના સેક્શનોમાં કેટલી કાળજી રાખવાની છે એ હું તમને થોડી ટિપ્સ આપીશ, જેથી કરીને આપણે સારા ગુણ મેળવી શકીએ. સેક્શન નંબર A, જેમાં રીડિંગ કોમ્પ્રિહેન્શન એક્સ્ટ્રેક્ટ, એટલે કે મેઇન ટેક્સ્ટમાંથી, આપણી ટેક્સ્ટબુકમાંથી તમને પેરેગ્રાફ આપેલા હશે 1 to 10 ચેપ્ટરમાંથી, અને એને રિલેટેડ ક્વેશ્ચન હોય એના તમારે આન્સર અટેન્ડ કરવાના છે. જેમાં ખાસ કરીને તમારે ટેન્સનું ધ્યાન રાખવાનું છે. ક્વેશ્ચન કયા ટેન્સમાં પૂછ્યો છે એ મહત્ત્વનું છે, તો એ જ ટેન્સમાં તમારે આન્સર પણ તમારો લખવાનો રહેશે. શોર્ટ નોટ, અને એને રિલેટેડ તમને નીચે ક્વેશ્ચન્સ આપેલા હશે, તો એ દરેકે દરેક ક્વેશ્ચન તમારે એ શોર્ટ નોટમાં આવરી લેવાના રહેશે, તો જ તમારી શોર્ટ નોટ 3 ગુણને પાત્ર ગણાશે. કન્ટેન્ટ બેઝ ટ્રુ ફોલ્સ, એટલે કે ટ્રુ ફોલ્સ પૂછેલા હોય છે એના સેન્ટેન્સ તમારે ફરજિયાત લખવાના, અને બાજુમાં ટ્રુ ફોલ્સ લખીને તમારે વાક્ય પૂરું કરવાનું હોય છે. એના 4 ગુણ આપેલા હોય છે. સેક્શન નંબર B, રીડિંગ કોમ્પ્રિહેન્શન મેઇન ટેક્સ્ટ પોએમ, જેમાં પોએમમાંથી એક સ્ટાન્ઝા આપેલો હશે અને એને રિલેટેડ તમને 3 ક્વેશ્ચન આપેલા હોય છે, જે તમારે સ્ટાન્ઝામાંથી શોધીને લખવાના હોય છે. રીડિંગ કોમ્પ્રિહેન્શન સપ્લિમેન્ટરી રીડિંગ, એટલે કે બ્લેક બુકમાંથી એક પેરેગ્રાફ આપેલો હશે અને એને રિલેટેડ તમને 5 ક્વેશ્ચન હોય છે. એ ક્વેશ્ચનના પણ ટેન્સ બરાબર જોઈને એના આન્સર વ્યવસ્થિત શોધીને લખવા. રીડિંગ કોમ્પ્રિહેન્શન નોન વર્બલ, એટલે કે એક અનસીન પેરેગ્રાફ અથવા તો કોઈ પણ એક ડેટા આપેલો હોય છે, એડવર્ટાઇઝ આપેલી હોય છે, તો એ ડેટા કે એડવર્ટાઇઝ કે જે પણ તમને ટેક્સ્ટ આપેલી હોય, ઇન્વિટેશન કાર્ડ હોય, તો એને રિલેટેડ પ્રશ્નો આપેલા હોય છે અને એના આન્સર તમારે એમાંથી શોધીને અટેન્ડ કરવાના હોય છે. રીડિંગ કોમ્પ્રિહેન્શન અનસીન ડાયલોગ ઇન્ટરવ્યૂ, એક ઇન્ટરવ્યૂ
ડાયલોગ આપેલો હોય છે જેને રિલેટેડ 4 ક્વેશ્ચન્સ આપેલા હોય છે અને એ ડાયલોગમાંથી તમારે એ ક્વેશ્ચનના આન્સર લખવાના હોય છે. સેક્શન સી. સેક્શન સી માંથી આપણે ગ્રામરની શરૂઆત કરીએ છીએ. આઈડેન્ટિફાઈ ધ ફંક્શન એટલે કે મેચિંગ આપેલા હોય છે. મેચ ધ કોલમ એવી રીતે સૂચના આપેલી હોય છે અને તમારે એ ફંક્શનના જે મેચિંગ છે એના જે ABCD એ ઓપ્શન આપેલા હોય છે એ ફરજિયાત લખવાના અને પછી જે પણ ફંક્શન હોય એ લખવાનું રહેશે. એક્ઝામ્પલ તરીકે ધારો કે પહેલા ફંક્શનનો આન્સર આવતો હોય છે બી, તો આપણે પહેલાં લખવાનું બી અને પછી લખવાનું ડ્યુરેશન ઓફ ટાઈમ. એ રીતે તમારે આ ફંક્શનના જે સેક્શન છે એ અટેન્ડ કરવાનું રહેશે. કમ્પ્લીટ ધ ડાયલોગ એટલે કે રિસ્પોન્સ ધ ક્લુ ફંક્શન એ પણ ફંક્શનને રિલેટેડ પૂછાય છે. ડાયલોગ આપેલો હોય છે અને ફંક્શનને આધારિત આપણે MCQ બેઝ આ ડાયલોગ પૂરો કરવાનો હોય છે. એમાં MCQના ઓપ્શન ABCD પણ લખવાના અને એની બાજુના જે ફંક્શન છે એ પણ ફરજિયાત કમ્પલસરી તમારે લખવાના રહેશે. કમ્પ્લીટ ધ સેન્ટેન્સીસ એ પણ ફંક્શન બેઝડ આપણે વાક્યો પૂરા કરવાના હોય છે, કમ્પ્લીટ કરવાના હોય છે. એમાં તમને MCQ મળશે નહીં. એમાં તમારે જાતે જ ફંક્શનને રિલેટેડ અધૂરું વાક્ય કમ્પ્લીટ કરવાનું રહેશે. પરંતુ આખું વાક્ય ફરીથી લખીને જે વાક્ય તમે કમ્પ્લીટ કરો છો એની નીચે અંડરલાઇન કરીને બતાવવાનું રહેશે. વોકેબ્યુલરી કમ્પ્લીટ ધ પેરેગ્રાફ એ તમારે મેઇન ટેક્સ્ટમાંથી એક પેરેગ્રાફ પૂછેલો હશે અને બ્લેન્ક્સ આપેલી હશે. એ તમારે ઓપ્શનમાંથી સિલેક્ટ કરીને એ આખો પેરેગ્રાફ તમારે કમ્પ્લીટ કરવાનો હોય છે, બ્લેન્ક પૂરવાની હોય છે અને કમ્પલસરી આખો પેરેગ્રાફ લખીને બ્લેન્ક પૂરી જે પણ બ્લેન્કનો આન્સર તમે પૂરો છો એની નીચે અંડરલાઇન કરીને તમારે હાઇલાઇટ કરવાનો રહેશે એનો આન્સર. ફાઇન્ડિંગ ધ નિયરેસ્ટ મિનિંગ એમાં પણ ઓપ્શન લખવાનો અને નિયરેસ્ટ મિનિંગ જે પણ ઓપ્શન આવતો હોય એ ફરીથી લખીને તમારે પૂરું કરવાનું રહેશે. સેક્શન ડી. ઇનડાયરેક્ટ સ્પીચ. ઇનડાયરેક્ટ સ્પીચમાં એક ડાયલોગ આપેલો હશે અને એ ડાયલોગના 3 ગુણ હોય છે. એ ડાયલોગ તમારે ઇનડાયરેક્ટમાં આખો પેરેગ્રાફની રીતે લખવાનો હોય છે અને એના 3 ગુણ છે. એમાં ખાસ યાદ રાખવાનું, તમે રિપોર્ટિંગ વર્બ અને કંજક્શન સુધીના અડધો માર્ક હોય છે, હાફ માર્ક, અને બાકીના ઇનડાયરેક્ટમાં જે આખું વાક્ય ફેરવો છો એનો હાફ માર્ક છે. એ રીતે તમારે આખો ડાયલોગ પેરેગ્રાફની રીતે લખવાનો હોય છે. કંજક્શન અને કંજક્શનમાં 3 જુદા જુદા સેન્ટેન્સ આપેલા હોય છે અને તેના જે બ્રેકેટમાં કંજક્શન આપેલા હોય છે એમાંથી એક કંજક્શનનો યોગ્ય કંજક્શનનો ઉપયોગ કરીને તમારે ફરીથી આખું વાક્ય લખીને કંજક્શનની નીચે અંડરલાઇન કરીને વાક્ય લખવાનું રહેશે. એડિટિંગ. એડિટિંગમાં તમને એક પેરેગ્રાફ આપેલો હશે અને એ પેરેગ્રાફની અંદર જે પાર્ટ સુધારવાનો હશે એની નીચે અંડરલાઇન કરેલી હશે. તો એ જે સુધારેલો પાર્ટ છે એની નીચે ફરીથી તમારે પેરેગ્રાફ લખવાનો અને એ પાર્ટને તમે સુધાર્યો છે એ રીતે અંડરલાઇન કરીને બતાવવાનો રહેશે. ડુ એઝ ડાયરેક્ટેડ એટલે કે ચેન્જ ધ ટેક્સ્ટ. એમાં 2 આપેલા હોય છે પેરેગ્રાફ, 4 માર્કના હોય છે. એમાં કમ્પલસરી એક પેરેગ્રાફ હોય છે ચેન્જ ધ વોઇસનો, એટલે કે તમારે એક્ટિવમાંથી પેસિવમાં ફેરવવાનો હોય છે અને એના 2 ગુણ હોય છે. અને બીજો એક પેરેગ્રાફ હોય છે જેમાં જેન્ડર ચેન્જ કરવાનું, ન્યુમેરિકલ ઓર્ડર ચેન્જ કરો, ટેન્સીસ બદલવાનો, એવી રીતે તમને પૂછાય છે. તો યોગ્ય રીતે સ્ટાર્ટ લાઈક ધીસ ખાસ જોઈને પછી જ તમારે એ પેરેગ્રાફને ચેન્જ કરવાનો રહેશે. સિલેક્ટ ધ ક્વેશ્ચન્સ. એમાં MCQ આપેલા હોય છે એટલે કે WH ક્વેશ્ચન્સ. એક સેન્ટેન્સ આપેલું હોય અને જે અંડરલાઇન વર્ડ આપેલો હોય એ સેન્ટેન્સમાં એને રિલેટેડ આપણે WH ક્વેશ્ચન સિલેક્ટ કરીને એનો આન્સર લખવાનો હોય છે. આન્સર લખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે ઓપ્શન ABCD જે પણ આવતો હોય એ પણ લખવાનું અને ફરીથી આખું ક્વેશ્ચન પણ લખવાનો રહેશે.
સેક્શન ઈ રાઇટિંગ સેક્શન છે. એમાં પેરેગ્રાફ રાઇટિંગ એટલે કે એસે લખવાનો હોય છે 6 માર્કનો. એમાં તમને 3 ઓપ્શન મળશે અને એમાં તમારે કોઈ પણ એક સબ્જેક્ટ ઉપર એસે લખવાનો હોય છે, જેમાં નીચે આપેલા જે પોઈન્ટ હોય છે એ દરેક પોઈન્ટનો સમાવેશ થયેલો હોવો ફરજિયાત છે અને તો જ તમારો એ એસે 6 ગુણને પાત્ર ગણાશે. ખાસ ધ્યાન રાખવાનું કે જો એસેમાં વિઝિટ પૂછાય છે તો વિઝિટ એ પાસ્ટ ટેન્સમાં જ આવવી જોઈએ. જે પણ મુલાકાત લો છો એ તમે લઈ ચૂક્યા છો એ ખાસ યાદ રાખીને તમારે ભૂતકાળમાં લખવાની રહેશે અને યોગ્ય ટેન્સનો ઉપયોગ કરીને જ આપણે પેરેગ્રાફ રાઇટિંગ કરવાનું રહેશે. ઈમેલ રાઇટિંગ. ઈમેલ અને એના ઓરમાં એટલે કે અથવામાં રિપોર્ટ રાઇટિંગ પૂછાય છે. મોટે ભાગે સ્ટુડન્ટ્સો ઈમેલ લખવાનું પસંદ કરતા હોય છે, કારણ કે ઈમેલનું જે ફોર્મેટ આપેલું હોય છે એ ફોર્મેટ તમે ડ્રો કરીને ફોર્મેટ લખો એટલે એના 2.5 માર્ક્સ તમને મળે છે અને જે ઇન્ફોર્મેશન માંગેલી હોય એના 2.5 માર્ક્સ છે. રિપોર્ટ લખતી વખતે ખાસ ધ્યાન રાખવું કે રિપોર્ટ હંમેશા ભૂતકાળમાં લખવાનો હોય છે, એટલે કે પાસ્ટ ટેન્સનો જ ઉપયોગ કરવાનો હોય છે. જો તમે ટેન્સ બદલી નાખશો તો આખો રિપોર્ટ તમારો ખોટો ગણાશે. તો ખાસ એ ટેન્સને ધ્યાનમાં રાખીને જ રિપોર્ટ લખવો. પિક્ચર ડિસ્ક્રિપ્શન. પિક્ચર ડિસ્ક્રિપ્શન 5 માર્કનું હોય છે અને ખાસ 10 વાક્યોનો સમાવેશ થયેલો હોવો જોઈએ. જો તમે 10 વાક્યમાં ડિસ્ક્રિપ્શન લખશો તો જ તમને 5 માર્ક મળશે. તો આપણે આપણી અનુકૂળતા માટે લગભગ 12 થી 15 લીટીમાં પિક્ચરનું ડિસ્ક્રિપ્શન લખવાનું અને એ પણ પેરેગ્રાફમાં જ લખવાનું રહેશે. પિક્ચર ડિસ્ક્રિપ્શનમાં ખાસ યાદ રાખવાનું કે આપણે આપણી અનુકૂળતા માટે 10 થી 15 વાક્ય લખવાના, જેથી કરીને આપણે આસાનીથી ઓછી મહેનતે વધુ માર્ક મેળવી શકીએ. તો આ જે ટિપ્સ છે વિદ્યાર્થી મિત્રો એને ખાસ યાદ રાખજો અને એવી રીતે જ પેપર લખજો જેથી કરીને તમે સારા ગુણ મેળવી શકશો. ઓલ ધ બેસ્ટ ફોર યોર એક્ઝામ્સ.